સાથે જોડાયેલી મારી શું ઓળખાણ હતી અને અજાણ્યા જગતમાં આવવા માટે. હવે આંખો ખોલો. આ પ્રકાશથી ગભરાવાનું નહીં દીકરા. અમે આ જો આ મોજા તને ગમે છે? પિંક કલરનો તું અને પિંક કલરના તારા મોજા ને મેચ થશે ને? એક એક ટાંકે મેં મારા સપના પૂછ્યા છે દીકરા. તું એકવાર બહાર તો આવ, પછી તું જે માંગીશ ને બધું તને અપાવીશ. તને ખબર છે મારે તારી સાથે કેટલી વાતો કરવી છે. આખો અવતાર તૂટી જાય ને એટલી વાત. બસ તું એકવાર બહાર આવ, પછી તું છે, હું છું ને આખું જગત છે. અવાજ નહીં કરો. મારો દીકરો સૂતો છે ને, જાગી જશે. મારે છે ને એનું હાલોડું ગાવું છે. કયું હાલોડું ગાવ? માય ગોડ, એ તો એકેય હાલડા નથી આવડતા. પેલું એકનું એક આવડે છે જ. ખબર છે તને? મારા હાથ તને પામવા તરસી રહ્યા છે. મારા ખોળાને તારો ઓછો નરમ હુંફાળો ભાર ઝીલવો છે. આ બીજી માઓ છે ને, એ તો પોતાના બાળકને હાથમાં લે, રમાડે, ઉછાળે. જ્યારે મારે તને એક્વેરિયમમાં તરતી માછલીની જેમ જ જોયા કરવાનું. અરે માછલી તો તરે પણ ખરી. અરે તું સાવ સ્થિર. અરે સગલી, ભૂખ્યો થયો છે, લઈ લે ને. તું સાંભળે છે? મારી છાતીમાં દૂધ આવીને પથ્થર થઈ જાય છે. અરે એ લોકોએ મને તારા માટે અસ્પૃશ્ય બનાવી દીધું. અરે મારા જંગનો ભાગ, તું કઈ રીતે અસ્પૃશ્ય હોઉં? એક જ નાણે બંધાયેલા આપણે બે, આપણે કઈ રીતે અલગ રહી શકીએ? પારણે પુત્ર
રાનો